તો ચાલો દોસ્તો વાત કરીએ ODE ચેપ્ટરની અંદર એક્ઝેક્ટ ઇક્વેશન મેથડની। તો એક્ઝેક્ટ ઇક્વેશન મેથડમાં દોસ્તો આપણે પાર્ટ 1 ની અંદર જોઈ ચૂક્યા છીએ કે જ્યારે આપણું કોઈ ઇક્વેશન એક્ઝેક્ટ ઇક્વેશન બને ત્યારે એનું સોલ્યુશન સિમ્પલી થઈ જાય છે, પણ જ્યારે હવે આપણું ઇક્વેશન એક્ઝેક્ટ ન બને ત્યારે આપણે કેવી રીતના કામ કરવાનું છે એ આ વિડીયોની અંદર સમજવાનું છે। તો એક્ઝેક્ટ ઇક્વેશન ક્યારે બનશે? તો આ કન્ડિશન સેટિસ્ફાઈ થશે ત્યારે। હવે આ કન્ડિશન સેટિસ્ફાઈ નહીં થાય ત્યારે આપણું ઇક્વેશન બનશે નોન એક્ઝેક્ટ, અને નોન એક્ઝેક્ટની અંદર એનું સોલ્યુશન કરવા માટે દોસ્તો આપણે IF ફાઇન્ડ કરવો પડે, ઇન્ટિગ્રેટિંગ ફેક્ટર। અને ઇન્ટિગ્રેટિંગ ફેક્ટર ફાઇન્ડ કર્યા પછી જે તમારો m અને n હોય એની સાથે મલ્ટીપ્લાય કરીને પછી સોલ્યુશન આપવામાં આવે છે। તો આખું કામ કેવી રીતના થાય છે, આ કેસીસ કેવી રીતના યુઝ કરવાના હોય એની સંપૂર્ણ ઇન્ફોર્મેશન આ વિડીયોની અંદર પ્રાપ્ત થશે। તો ચાલો દોસ્તો શુભ શરૂઆત કરીએ દોસ્તો। તો આપણે અહીંયા પહેલો ન્યુમેરિકલ લીધેલો છે, તો આ પહેલો ન્યુમેરિકલ જુઓ દોસ્તો, એની અંદર કામ કેવી રીતના થવાનું છે। તો પહેલા m અને n ને આઈડેન્ટિફાય કરો આપણી રીત મુજબ। તો dx સાથે હોય આપણું m કહેવાય, તો m છે દોસ્તો અહીંયા x⁴ પ્લસ y⁴, અને n નું કામકાજ છે દોસ્તો અહીંયા માઇનસ। ધ્યાન રાખજો દોસ્તો, ઘણા લોકો માઇનસને કન્સિડર નથી કરતા, બરાબર, નાની વાત છે પણ અગત્યનું છે। તો m અને n આપણને મળી ગયું દોસ્તો। એના પછી આપણે એના ડિફરન્શિએશન કરી દઈએ, del m upon del y વિથ રિસ્પેક્ટ ટુ y કરશો એટલે 3y³ આવશે, વિથ રિસ્પેક્ટ ટુ y એટલે x નું 0 છે અહીંયા કામકાજ કરીએ દોસ્તો, del n upon del x વિથ રિસ્પેક્ટ ટુ x કરશો એટલે x નું 1 થશે, તો -y³ તમારા રહેશે। તો અહીંયા જુઓ બંને સેમ આવતા નથી દોસ્તો, એટલે તમે અહીંયા લખી શકો હિયર del m upon del y is not equal to del n upon del x, therefore given equation is not, અથવા તો નોન જે લખશો એ ચાલશે, એક્ઝેક્ટ। ચાલો, તો આવી રીતના એટલું તો ખ્યાલ આવી ગયો કે ઇક્વેશન તમારું નોન એક્ઝેક્ટ છે। તો હવે એની અંદર 4 કેસ છે દોસ્તો, એનું આપણે તપાસ કરવાનું થાય। તો 1 બાય 1 આપણે જોઈએ દોસ્તો। તો કેસ નંબર 1 એવું કહે છે કે 1/n del m upon del y minus del n upon del x કરો, અને આટલું કરવાથી આ બધું આપણી પાસે હશે, n ની વેલ્યુ આપણી પાસે હોય, આ n ની વેલ્યુ છે, del m upon del y del n upon del x બધું હોય, અને જવાબ જો તમારું કોઈ x વાળા જ ટર્મ આવે તો તમારો IF સીધો આ રીતના બની જાય, e⁻f of x dx। એના પછી દોસ્તો કેસ નંબર 2 માં બધું ચેન્જ કરી નાખો, m અને n વાળા બધા રિપ્લેસ કરી નાખો, ઇન્ટરચેન્જ કરી નાખો, તો તમારો આ કેસ બને। અને એમાં f of y વાળું દોસ્તો આવે તો IF બની જાય e⁻f of y dy। એના પછી થર્ડ કેસ છે કે જો તમારું દોસ્તો ડિફરન્શિયલ ઇક્વેશન હોમોજીનિયસ ઇક્વેશન હોય તો તમારે સીધું આ રીતના IF લઈ લેવાનો 1/mx + ny। હવે હોમોજીનિયસ કોને કહેવાય? તો ODE ની અંદર જ આપણે હોમોજીનિયસ ઇક્વેશનની મેથડ સમજ્યા હતા, એની અંદર આપણે વાત કરી હતી કે દોસ્તો જેની ડિગ્રી સેમ થતી હોય, m/n ના ફોર્મેટમાં ઇક્વેશન હોય અને ન્યુમેરેટર અને ડિનોમિનેટરમાં ડિગ્રી સેમ થતી હોય તો એને આપણે કહી શકીએ હોમોજીનિયસ। તો અહીંયા m/n નહીં હોય, અહીંયા તો બાજુમાં ગોઠવાયેલા હશે, આ ફોર્મેટની અંદર હશે, તો અહીંયા પણ m અને n એની ડિગ્રી સેમ થવી જોઈએ, બાજુમાં હશે અહીંયા આવી રીતના। તો અહીંયા જુઓ આ જે m છે દોસ્તો તો એની ડિગ્રી 4 કહેવાય। અહીંયા તમારું n છે દોસ્તો, તો n માં x અને y³ છે, તો x નો 1 પાવર આનો 3 પાવર ને મલ્ટીપ્લાયમાં છે એટલે બંનેનું ટોટલ કરો તો 1 + 3 4, તો આની ડિગ્રી પણ 4, આની ડિગ્રી પણ 4। તો અહીંયા તમે કહી શકો કે આપણું જે ગિવન ઇક્વેશન છે એ હોમોજીનિયસ છે। તો સીધો ખ્યાલ આવી જાય તમને તો સીધું IF દોસ્તો આ રીતના લખી શકશો। તો અહીંયા આ કેસ લાગુ પડી જશે, નહીં તો પછી તમારે ટ્રાયલ એન્ડ એરર કરવું પડે, 1 બાય 1 તમારે કેસ ચેક કરવાના થાય। તો આપણે સીધું હોમોજીનિયસ ઇક્વેશન પ્રમાણે કામ કરીએ તો અહીંયા તમે આવી રીતના લખી શકો ભાઈ ગિવન ઇક્વેશન ઇઝ હોમોજીનિયસ, ગિવન ઇક્વેશન ઇઝ હોમોજીનિયસ। તો સીધો તમે એનો IF લખો દોસ્તો, IF is equals to 1/mx + ny। ઓકે, તો શું થશે 1/mx, તો આ m જે છે એની સાથે x મલ્ટીપ્લાય કરાવો હજુ તો x⁵ થાય પ્લસ xy4 થાય, પછી વચ્ચે પ્લસ સાઇન ny, આ n જે છે દોસ્તો એની સાથે y આપો તો y ની 4 પાવર થશે, પણ આગળ માઇનસ સાઇન હોવાથી પ્લસ માઇનસ રહેશે અને xy4 થશે। તો અહીંયા તમે જુઓ xy4 પ્લસમાં, xy4 માઇનસમાં, બંને કેન્સલ આઉટ થશે અને આન્સર આવશે દોસ્તો તમારો માત્ર ને માત્ર 1/x⁵। આ તમારો IF આવી ગયો દોસ્તો, 1/x⁵।
હવે આજે આઈએફ આવ્યો, હવે મેથડ સમજજો બરાબર. આઈએફ ફાઇન કરીને કામ પૂરું નથી થતું, આપણે તો સોલ્યુશન આપવાનું છે. તો આ જે તમને આઈએફ મળ્યો હોય દોસ્તો, એ આઈએફને તમારો જે આ એમ છે, તમારો જે આ એન છે, એની સાથે મલ્ટીપ્લાય કરી દેવાના અને નવા એમ અને એન મળશે. અને એમ સ્ટાર, એન સ્ટાર, M1 N1 જે તમારે નામ આપો એ આપો. હું એમ સ્ટાર અને એન સ્ટાર કહું છું. તો એમ સ્ટાર ઇઝ ઇક્વલ્સ ટુ જે નોર્મલ એમ છે ઇન્ટુ એને આઈએફ કરી દેવાનું થાય. તો કરો દોસ્તો. નોર્મલ એમ તમારો કેટલો છે? x4 y4, x4 પ્લસ y4 ઇન્ટુ 1/x5. તો સીધું અપોનમાં જે x5 મૂકી દો. થોડુંક આને સિમ્પ્લિફાય પણ કરી દો ને દોસ્તો. સિમ્પ્લિફાય કરશો તો શું થશે? તો x4/x5 તો 1/x વધશે અને અહીંયા તમારું y4/x5. આ તમારો એમ સ્ટાર થઈ ગયો. સેમ વે દોસ્તો એન સ્ટાર ફાઇન કરો. તો એન સ્ટાર માટેનું કામકાજ એ જ n ઇન્ટુ આઈએફ. તો n તરીકે આપણું છે દોસ્તો -xy3. તો -xy3 ઇન્ટુ 1/x5. તો અહીંયા તમે જુઓ કેન્સલ આઉટ થશે તો માઇનસમાં y3/x4 એ તમારું આવી જાય એન સ્ટાર. હવે એનું આપણે સોલ્યુશન દોસ્તો આપીએ તો એનું સોલ્યુશન આપવા માટે આપણે આ રીતના કામકાજ કરવાનું છે. જો મેં અહીંયા લખ્યું નથી કે એનું સોલ્યુશન કેવી રીતના અપાય, પણ આ જ સોલ્યુશન છે દોસ્તો. પણ એમાં એમ અને એનની જગ્યાએ એમ સ્ટાર એન સ્ટાર આવી જશે. બસ હવે પાછું બેક ટુ પવેલિયન, જેમ કામ કરતા હતા એમ જ. તો મસ્ત આમ ટાઇટલ મારી દેવાનું દોસ્તો, સોલ્યુશન. આ સોલ્યુશનનું ટાઇટલ લાગી ગયું. એની અંદર દોસ્તો એ સોલ્યુશન કેવી રીતના અપાય લખી નાખો. ઇન્ટિગ્રેશનમાં એમ સ્ટાર ડીએક્સ પ્લસ ઇન્ટિગ્રેશનમાં એન સ્ટાર ડીવાય ઇઝ ઇક્વલ્સ ટુ સી. પણ ખાસ ધ્યાન રાખવાનું છે દોસ્તો કે પહેલાંની અંદર એમ વાળા ટર્મની અંદર જેટલા કંઈ વાય આવશે બધા કોન્સ્ટન્ટ તરીકે ટ્રીટ થશે અને આમાં એક્સ વાળા ટર્મ બધા રિમૂવ કરવામાં આવશે, પછી ઇન્ટિગ્રેશન કરવાના. તો ચાલો એ પ્રમાણે લખીએ. તો ઇન્ટિગ્રેશનમાં એમ સ્ટાર, તો એમ સ્ટાર તમે જુઓ આ છે 1/x, બ્રેકેટ કરજો, બે ટર્મ છે 1/x પ્લસ y4/x5 અને dx પ્લસ ઇન્ટિગ્રેશનમાં હવે x વાળા ટર્મ રિમૂવ કરીને સીધા આપણે લખીએ દોસ્તો. તો n સ્ટાર તો દોસ્તો આપણો આ આવ્યું છે, જુઓ અહીંયા ફોકસ કરો, આ આપણું n સ્ટાર છે. તો આ n સ્ટારની અંદર એક જ ટર્મ છે અને એ ટર્મમાં પણ x આવે છે, કન્ટેન છે. તો x વાળા ટર્મ તો રિમૂવ કરવાના છે. તો આ કશું આવશે જ નહીં, લખવાની કોઈ જ જરૂર નથી. ઇઝ ઇક્વલ્સ ટુ સી. આવી રીતના બધા ટર્મ રિમૂવ તમારા. હવે આનું તમે ઇન્ટિગ્રેશન કરી નાખો. ચલો 1/x નું ઇન્ટિગ્રેશન શું થાય દોસ્તો? તો આપણને ખબર છે log x થાય. હવે અહીંયા છે y4/x4. y4 દોસ્તો કોન્સ્ટન્ટ છે હો, એટલે y4 તો તમારો એઝ ઇટ ઇઝ પડ્યો રહેશે. એના સિવાયનું જે કામ છે 1/x5 એનું ઇન્ટિગ્રેશન કરી નાખો. તો 1/x5 એટલે x-5 એનું ઇન્ટિગ્રેશન થાય. બધા સ્ટેપ લખી દીધા તમે તો સાહેબ. -4/-4 આવી રીતના. ઓકે, એક તો માઇનસ નિશાની આવી જશે ને આખું લખી નાખો ને આવી રીતના માઇનસમાં x-4 અને સિમ્પ્લિફાય કરી નાખો એટલે તમારું કામ થઈ ગયું. ઇઝ ઇક્વલ્સ ટુ સી log x માઇનસમાં y4/x4 અને આ 4 આપી દો આગળ ઇઝ ઇક્વલ્સ ટુ સી. તો આ તમારું સોલ્યુશન આવી ગયું. તો આવી રીતના દોસ્તો આપણે આની અંદર કામકાજ કરતા હોઈએ છીએ, બરાબર. તો એકદમ શાંતિથી કામ કરવાનું, જે કેસ લાગુ પડતો એ પ્રેમથી લાગુ પાડવાનો. અહીંયા દોસ્તો તમને એક વાત એ પણ કહી દઉં કે આની અંદર દોસ્તો તમે પહેલો કેસ લાગુ પાડશો ને તો પહેલો કેસ પણ લાગુ પડે એમ છે. અમે ચેક કરી લીધું છે, એમાં f(x) વાળું જ ટર્મ આવશે. તો આનાથી પણ તમે કામ કરો. આઈએફ રિમેન સેમ. આઈએફ જે દોસ્તો આપણો અહીંયા મળે છે 1/x5, તો પહેલા કેસથી કામ કરશો તો પણ એ જ 1/x5 તમારો આઈએફ આવશે. ઓકે, હવે આપણે દોસ્તો એક બીજો ન્યુમેરિકલ્સ પણ જોઈએ અને એની અંદર કેવી રીતના કામ થાય છે, કયો કેસ લાગુ પડે છે એ સમજવાનો પ્રયત્ન કરીએ. ચાલો દોસ્તો, તો શરૂઆત કરીએ દોસ્તો અહીંયા m અને n લખવાથી. તો અહીંયા દોસ્તો આપણો m બનશે x² + y² + 3 અને n ની વેલ્યુ દોસ્તો તમે જુઓ તો -2xy, માઇનસ સાઇન સાથે લેવાની. ડિફરન્શિએશન કરો પાર્શિયલી વિથ રિસ્પેક્ટ ટુ x એન્ડ y. તો ∂m/∂y વિથ રિસ્પેક્ટ ટુ y કરશો એટલે 2y આવશે. અને અહીંયા દોસ્તો કરશો તમે ∂n/∂x વિથ રિસ્પેક્ટ ટુ x. ઓહો, ખાલી માઇનસ નિશાનીનો ફરક રહી ગયો, નહીં તો આ બંને ઇક્વેટ થત અને ઇક્વલ થત અને એક્ઝેક્ટ ઇક્વેશન આપણા થઈ ગયા હોત. કંઈ વાંધો નહીં દોસ્તો, લખો અહીંયા હિયર
del m upon del y is not equal to del n upon del x. Okay, therefore given equation is not exact. ચલો નોટ એક્ઝેક્ટ છે, હોમોજીનિયસ છે પેલું તો એ જ જોઈ લેવાનું દોસ્તો, કારણ કે સીધો ડેટા જોઈને આપણને ખબર પડી જાય એવું હોય તો ડેટા જોઈને જુઓ દોસ્તો, આ છે અહીંયા સ્ક્વેર, આ કોન્સ્ટન્ટ નડે દોસ્તો, કોન્સ્ટન્ટ ન હોય ને તો આ ઇક્વેશન એક્ઝેક્ટ થઈ ગયો તમારો, અહીંયા 2 પાવર કહેવાય, મલ્ટીપ્લાયમાં હોય તો ચાલે. ઓકે, તો હવે આપણે શું કરશું દોસ્તો, પહેલા કેસથી ચેક કરીએ, ટ્રાયલ એન્ડ એરર. તો એક થંબ રૂલ આપે દોસ્તો કે કેસ 1 અને કેસ 2 છે, આમ તો બે સિમિલર જ છે પણ એમ અને એન ઇન્ટરચેન્જ છે બંનેની અંદર. તો આપણે શું કરશું દોસ્તો, પહેલો કયો કેસ યુઝ કરવો જોઈએ, એન વાળો કરવો કે એમ વાળો કરવો? તો એના માટેનો એક થંબ રૂલ એવો બને છે કે એમ અને એન માંથી જે વેલ્યુ સ્મોલર હોય, નાની હોય, એ વાળો કેસ લાગુ પાડો. પહેલા ટ્રાયલ એમાં કરો. તો અહીંયા એન વાળી વેલ્યુ જો નાની અમથી બને છે, તો એ એન વાળો કેસ વિચારો દોસ્તો. તો આની અંદર જ આપણે વેલ્યુ પુટ કરીએ. ચલો 1/n, તો 1/n થશે તમારું 1/, વ્યવસ્થિત જ લખીએ ને કદાચ એ કેસ લાગુ પડી જાય તો ચાલો તમારે રફમાં કામ કરવાનું. 1/n del m upon del y માઇનસ del n upon del x. તો આનું કામકાજ આપણે કરી રહ્યા છીએ દોસ્તો. તો ચલો અહીંયા 1/n તો 1 માઇનસ 2xy, પછી del m upon del y તો આ છે 2y, માઇનસ સાઇન, પછી del m upon del x માઇનસ, તો માઇનસ માઇનસ પ્લસ 2y. ચલો 1 માઇનસમાં 2xy, આ થશે તમારું 4y, y કેન્સલ થશે અને 2 જા થઈ જશે એટલે માઇનસમાં નિશાની રહેશે, ઉપર 2 રહેશે અને નીચે વધશે દોસ્તો x. તો આવી રીતના આપણું કામકાજ થાય છે. તો બરાબર છે, અહીંયા f of x એટલે કે x વાળું ટર્મ જ રહેવું જોઈએ, તો x વાળા ટર્મ જ છે, એમાં કોઈ y છે જ નહીં, તો પહેલો કેસ લાગુ પડે છે. બરાબર, તો ભાઈ બીજો કેસ ચેક કરવાની જરૂર નથી. આને આપણે કહી દો f of x, એ તમારો f of x છે. તો હવે તમારો if તમને મળી જાય પ્રેમથી દોસ્તો. therefore if is equals to e raised to f of x dx ઇન્ટિગ્રેશનમાં. તો એનું કામકાજ કરી દઈએ. e raised to ઇન્ટિગ્રેશનમાં f of x તરીકે છે -2/x, -2 બહાર જ લખો, 1/x લખો અહીંયા. ચલો તો આ થશે e raised to -2 એઝ ઇટ ઇઝ. 1/x નું થશે દોસ્તો log x. એનું કામકાજ કરવું હોય તો e raised to -2 ઉપર ચડાવી દો તો x ની -2 એટલે આ થશે દોસ્તો x ની -2 એટલે 1/x². બરાબર, એ log કેન્સલ આઉટ નિયમ પ્રમાણે. તો 1/x² આપણો if આવ્યો. તો હવે દોસ્તો નવા m સ્ટાર ને n સ્ટાર લખો. m સ્ટાર તો m ઇઝ ઇક્વલ્સ ટુ if. હવે પ્રોસિજર આવી રીતના કરવાની. તો m તરીકે આપણું શું છે, x² પ્લસ y² પ્લસ 3. ઓકે, ઇન્ટુ if. if એટલે 1/x², એટલે બધા આપવામાં x² આપવાનો થયો. તો આપી દો x²/x² 1, પછી y²/x² પ્લસ 3/x². આવી રીતના કામ કરજો, સિમ્પ્લિફાય કરી નાખો, પછી સીધું ઇન્ટિગ્રેશન કરવાનું જ રહે. એના પછી n સ્ટારની વેલ્યુ ફાઇન્ડ કરી નાખો. n સ્ટાર તો એ થશે દોસ્તો n ઇન્ટુ if. તો n તરીકે તમારે છે -2xy અપોન if માં સીધું 1/x² છે એટલે અપોનમાં x² આપી દો. તો -2y અપોન x, આ તમારું n સ્ટાર બનશે. ઓકે, ચલો હવે આપણે સોલ્યુશન આપી દઈએ એ પ્રમાણેનું. તો કરો અહીંયા સોલ્યુશન. તો સોલ્યુશન આ રીતના આપવામાં આવશે, m સ્ટાર dx પ્લસ n સ્ટાર dy ઇઝ ઇક્વલ્સ ટુ c. પણ ખાસ યાદ રાખવાનું કે અહીંયા y તમારો કોન્સ્ટન્ટ અને અહીંયા x વાળી ટર્મ તમારી રિમૂવ. આ ન લખો તોય ચાલે પણ આપણે ભૂલાય નહીં એટલા માટે. તો અહીંયા દોસ્તો m સ્ટાર લખીએ આપણે. m સ્ટાર આ છે આપણો 1 પ્લસ y²/x² પ્લસ 3/x² dx પ્લસ હવે અહીંયા ખાલી y વાળા ટર્મ હોય એ n સ્ટારમાં, તો n સ્ટારમાં એક જ ટર્મ કહેવાય દોસ્તો, ને એક ટર્મમાં x છે તો એ આપણે લખવાની કોઈ જરૂર રહેશે નહીં. ઇઝ ઇક્વલ ટુ કરી નાખો c. કેટલું ઇઝી થઈ જાય કામ દોસ્તો. હવે આના ઇન્ટિગ્રેશન કરી નાખો. તો 1 નું ઇન્ટિગ્રેશન થશે x પ્લસ જો 1/x², તો હમણાં જે પ્રમાણે કર્યું તો એ પ્રમાણે જ
તમારે કામકાજ કરવાનું થાય. ન ખબર પડે તો યાદ રાખજો દોસ્તો 1/x² એટલે x ની -2, x ની -2 માં +1 કરશો એટલે -1/-1 એટલે -1/x તમારો આન્સર આવે. ઓકે, તો માઇનસ કરી નાખો સીધું દોસ્તો. y² એમને /x સેમ બે અહીંયા -1/x. તો આવી રીતના કામકાજ થઈ જાય = c. x તમારે એલસીએમ બેલસીએમ લેવા હોય તો તમે લઈ શકો છો. તો આવી રીતના દોસ્તો સિમ્પલ કામકાજ જ હોય છે. આઈએફ તમને આ 4 કેસમાંથી એક કેસથી લાગુ પડી જશે દોસ્તો. તો આવી રીતના કામ કરશો તો જરાય વાંધો નહીં આવે. કેસ નંબર 4 આ કેસ છે ને એના કદાચ નંબર તમારી બુકમાં આડાવડા પણ લખેલા હોય, એનાથી કોઈ ડરતા નહીં, બરાબર, પણ ધ્યાન આ રાખવાનું છે. હવે આની અંદર જો કેસ 4માં આ ટાઈપનું ઇક્વેશન હોય, આવી પ્રમાણે સેટ થતું ઇક્વેશન કોઈ હોય તો તમે આ કેસ લાગુ પાડી શકો. તો આવી રીતના સરસ મજાનું કામ કરજો. આવા લોટ્સ ઓફ ન્યુમેરિકલ્સ એક્ઝામની અંદર પૂછાય છે, એમાં તો છે ને ખાસ વિશેષ એક્ઝેક્ટ ઇક્વેશન જ બનતા હોય ને એવા જ વિશેષ પૂછવામાં આવ્યા છે. આવાય પૂછેલા છે પણ આવા ઓછા છે કમ્પેર ટુ એક્ઝેક્ટ ઇક્વેશન બનતા હોય એ. અને 3 માર્ક્સની અંદર વિશેષ પૂછે, ક્યારેક 4 માર્ક્સમાં પણ હોય. તો આવી રીતના સરસ મજાની GTUની તૈયારી કરજો. આના નોટ્સ અવેલેબલ છે, એ જોતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપ્યા છે એના ઉપર કોન્ટેક્ટ કરી ફીસ પે કરી અને એ નોટ્સ પણ તમે મંગાવી શકો છો. અને સારામાં સારી રીતના તમે એક્ઝામ માટે પ્રિપેર કરી શકો એવી શુભેચ્છાઓ અને શુભકામનાઓ સાથે આ વિડીયોની કરીએ આપણે સમાપ્તિ.